YouTube મારું છે બોલું સાઈન પકડ તો છોડું ને કે જો ઓકે ઉઠા બેટા લે આપી દે મને આપી દે ઉપાડ્યો એક નંબર અને નાનપણથી કેવું હતું કહું લોખંડવાળી વસ્તુ જ બધા ના સારું ક્યાં તો એને એ વધારે ઉપર જવું છે જો દવા પર જવું છે જવાનું છે તો આ બાજુ બસ ગરમી છે Kenzo Kenzo no રિક્ષે તો બચ્ચું દેખાય ખાવા માટે જ ઉભી થાય એ પેલો આવાજ લઈ જઈ રહ્યો છે ત્યાંથી આવાજ રિક્ષે આય રિક્ષે આય એના લીધે બહાર નીકળે ચલો લે રિક્ષે આય માચલ નો આમ જા નો આમ જા નો તું નામ બોલ દે ને ના પાડ Kenzo આ વસ્તુમાં તો પણ ના સમજે કે તો ઠીક છે આ એ લીધે એ નહીં હતા